सोमनाथमां प्रचार समये उनाना भाजप उम्मीदवार काळू राठोडनी फरी जीभ लपसी। विधानसभानी चूंटणीनो परिणाम 8 डिसेम्बरे जाहेर थवानुं छे, पण भाजप उम्मीदवार काळू राठोड चूंटणी प्रचार करे छे पण चूंटणीनो परिणाम क्यारे छे तेनुं तेमणे ध्यान नथी। चूंटणी परिणाम 8 डिसेम्बरे जाहेर थवानुं छे पण काळू राठોડને 9 ડિસેમ્બર બોલી નાખ્યું। તેમણે એમ પણ કહ્યું કે 9 તારીખે પરિણામ આવ્યા બાદ હું સરપંચને જોઈ લઈશ। બીજી તરફ આહીર સમાજના સંમેલનમાં આહીર સમાજ વિરુદ્ધ ભાજપના ઉમેદવાર બોલતા આહીર સમાજ નારાજ થયો। સમગ્ર મુદ્દે હાલના ધારાસભ્ય અને કોંગ્રેસના ઉમેદવાર પૂંજા વંશે પ્રતિક્રિયા આપતા કહ્યું કે લોકશાહીની પરિભાષાનું નિધન થયું છે। જે સમાજમાં તે સમાજ વિશે પણ જો કાયના મુકતા હોય અને આપણે એટલે ઊંધણી દાડો પાવ જીવ જી વાત છે આ તો, અને હું આપણે ખાતરી વિશ્વાસ આપું છું કે 1 તારીખે જે મતદાન થશે અને 8 તારીખે મતપેટી ખુલશે તમારી ઊંધણીનો પત્તો નહીં લાગે। પ્રચાર કરવા જાય, મીટિંગો મળે, જાહેર સભાઓ થાય અને લોકોની વચ્ચે કોઈ પણ વ્યક્તિ માટે કોઈ પણ ગામના પ્રથમ નાગરિક માટે એ અપશબ્દો બોલે અને ચૂંટણી પૂર્ણ થયા પછી હું એમને ઉંદરડી બનાવી દઈશ આવું જાહેરમાં કેવું એ કેટલે અંશે યોગ્ય છે, કેટલે અંશે વ્યાજબી છે મને એ નથી સમજાતું કે ચૂંટણી જીતવા માટે આ એક રીત છે લોકશાહીની અંદર।